નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું છું આપની સાથે માનસી રોહિત. વેમાલીના રહીશોનો સુવિધાઓને લઈને કોર્પોરેશન સામે આક્રોશ. સુવિધાઓના અભાવને લઈ આજે સ્થાનિક નાગરિકોએ બાઇક રેલી યોજી, પ્લે કાર્ડ સાથે બાઇક રેલી યોજી વિરોધ નોંધાવ્યો. વેમાલી ગામ શહેરમાં ભળ્યા બાદ 3 વર્ષથી કોર્પોરેશન વસૂલે છે વેરા. વેરા વસૂલાત છતાં પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા રહીશો રોષે ભરાયા. આજે વિસ્તારમાં કોર્પોરેશન સામે વિરોધ વ્યક્ત કરવા રેલી યોજાઈ. 110 સોસાયટીના નાગરિકો પાણી, ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટની સુવિધાઓથી વંચિત. કેનલ પર 2.5 કરોડના ખર્ચે લાઇન નાખી પરંતુ પાણીની સુવિધા નહીં. 6 મહિનામાં પાણી મળશેના વાયદા વચ્ચે 3 વર્ષે નથી મળતું પાણી. દાદાજી, મેઇન વસ્તુ અમારી એક જ 2-3 મુદ્દા છે નાના નાના. અમે અહીંયા લગભગ રહેવાય ત્યારે ઠીક છે, ત્યારે સુવિધાઓ નથી, બરાબર છે કે ચલો ભાઈ પંચાયતનું છે, આવું બધું છે, બરાબર. હવે આના અંદર આવી ગયો, સમાવેશ થઈ ગયો છે. પાછલા 5 વર્ષથી અમે એટલા કંટાળી ગયા છીએ પાણીના માટે, રોડ રસ્તાઓ માટે, લાઇટિંગ માટે, સ્ટ્રીટ લાઇટ માટે, કે ભાઈ અહીંયા થાંભલાઓ છે તમે જોઈ શકો છો પણ સ્ટ્રીટ લાઇટનું કોઈ પેલું છે નહીં. પછી આ રોડ જે અમારો 18 મીટરનો રોડ આપેલો છે, તો અત્યારે 18 મીટરનો રોડ આજે 5 વર્ષ થઈ ગયા, રોડ નથી થયો. તો મેઇન સુવિધા અમને પાણીની, રોડની, આ બધી સુવિધા અમને જરૂરિયાત છે. અને આરાધ્ય સ્ક્વેર, આરાધ્ય સનશાઇનથી લઈને છેક રાધિકા અને સુખમય ને આ જે નવી ભાવિનભાઈની નવી સાઈટ બની છે, હોય ને, પાણી તો આવ્યું જ નથી ભાઈ. પાણી તો લોકો ટેન્કરો મંગાવે છે, લાખો રૂપિયા ટેન્કરોમાં જાય છે અને અમે ટેક્સ બી ભરીએ છીએ, વસ્તુ ત્યાં થઈ છે. આજે અમે ગળે સુધી આવી ગયું છે કે હવે અમારે શું કરવું. આના પછી જો આ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, બધા ભેગા મળીને વેમાલી ગામના રહીશું. પાણીના કારણે મેઇન પ્રોબ્લેમ, મેઇન મુદ્દો અત્યારે પાણીનો છે. પહેલાં પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરો, બીજા બધા ધીમે ધીમે થશે. પણ લેડીઝને સૌથી વધુ તકલીફ અત્યારે પાણીની, અને પાણીનો ટેક્સ પૂરો 3 વર્ષથી લે છે. એવું નથી કે તમે ટેક્સ નથી લેતા, અમે બધું પે બી કરીએ છીએ, અમે ટેક્સ બધાય ભર્યો પણ છે. છતાં એવું લોકો કહે છે કે હવે તમારું ફેઝ 1માં ફેઝ 2માં છે, હવે ફેઝ 1 વાળાને નથી મળ્યું તો ફેઝ 2માં તો ક્યારે પાણી આવશે.